હું ભરવા દેતી ભરવા દેવાની દેવી કદાચ ભૂમિઓ નાખે અને રણમાં કદાચ તારી વસ્તી કદાચ ઓપતી પડે અને ક્યાં ગઈ મારા બાપ મોતીડાની દેવી મારી રણની જૂની દેવી મારી રણની પડાઈને દેવી મારી પેલી પડાઈની અમરનાર મારા બાપ દેવા ઓછી જીની દેવી મારી રણની જૂની દેવી મારા બાપ પાલવાની હોતી જીની દેવી મારી ગરીબની દેવી મારા બાપ જવાની ખરડીનું મનાણ પીપળડીનો જરૂર કરો મારા બાપ જીવાની દેવી મારા દાદા દામની દેવી એક દિને સમય મારી તું પાવાની દેવી હોનાના મોડે બેઠી હતી ને જેની બોલી મારા બાપ જીવાની દેવી ગરીબી આવી એ ગરીબીનું જો પાણી કદાચ હપાયેલું હોય ને મારા બાપ સગનિયાનો નબળો ભાગલો જો હપાયેલું હોય ને તો જોજે હો તારી વસતીનું ડાયલું બાવડું ઉતર છોડી દે મારા બાપ જીવાની દેવી બાપાનો જો નબળો ભાગલો તે પીડો સંભાળ્યો હોય ને તો જોજે હોવાડી બાકી તો હું નો મેલી સુંદરી મારા બાપ જીવાની દેવી જો વિશ્વાસનો વિશ્વાસ તૂટવા દઉં અને એક દી મારા બાપ પાસલાની બાઈ ચડી હતી ને કે હાલ હાલ મારા પાસલા કદા ગંદરું માણ હોય જે હોય મારી દાદી જે હોય મારા બાપ બોલિયાની દેવી મારી બાવાની દેવી અરે આ ગરીબ ભાગલો છે લબરી વસ્તી છે થોડું બજાર રાજાની ઘોડે નિર્જન નગરી છે જોતો કરી
મારા બાપ કડવિયાની દેવી મારા દાદા ડોલિયાની દેવી તને ગરીબી તને યાદ આવતી હોય મારા દાદા ડોલિયાની ડોલિયાની દીદી જે હોય તારે હા વાળી હા મારી ક્યાં ગઈ છો હા મારા બાપ રાજ મને તકબરની દીદી આ તમારી નાચ દેવાનું આજ પંખીડા ઉતર્યા છે તારા તરોડ માંથી ઉતાર્યા છે બાપ અને એનો વિહામ બની હા હા અને મારા મનની ધારી તો મનની ધારી પૂરી નો જે હોય તારે બાપ બોલી ડુંગર શેરમાં શેર તો કઈ સાપા નગર અરે બાપ ઈ પવડા ટોકમાંથી બેઠી બેઠી મારી બાવાની દેવીએ અંતર ધ્યાન માનીને બાપ બાપ ઉજાજની દેવી બાપ આજે ધરોડનો માટ છે જોજે અને તારી જમણી જગતું માથે જો અમારા પંખીડાને ઉતાર્યા હોય ને મારા બાપ લાખવાની દેવી પંખીડા ઉડાગણ ધાવા દેતી મારી બાવાની દેવી જોજો પંખી ઉડાગણ ધાવા દેતી મારા બાપ લાખોજી બદલ દીવી મારી પવનની મારા બાપ લગરાજની આવડ્યા કોઈ ભૂતડા જાગે અને બાપ તારી વસ્તી ને હેરણ માં કદાચ ઘેરાવો બે ને
ગોવિંદનો કોટ હતો ને મારો બાપ ગોવિંદિયા લખમણિયા માથે વિપત પડી કે ઈ મારા બાપ ગોવિંદ ને લખમણી જે ભાઈ આપણી દેવી પાનિયા માંથી વહી ગઈ કોઈ રાગ્યો એલા મને દાદા ઓ દીદી દીદી મારી રંગની પડાઈ ગઈ મારી પેલી પડાઈ ઓલી ખબરદાર જે હોય તારી જે હોય જે હોય મારી પારસ મણી દેવી આય મારી પારસ મણી મારા બાપ હતા માણકની જેવી હે વાહ મારી માં માણકે બાપ મારી મામાની જેવી નો હીરા બનાવ્યો મારી માં માણકે મારી પાવાની દેવીનો હીરાગ્રો બનાવ્યો અને મારી માં માણક એમ કહે છે લાગ્યો રાગ માંડે હે મહિને મને શૈલે સાથે મારી લાઈફ રવિનો તો પારકરી ખબર ખમા મારી હાકરિયા ગોડાની દેવી મારા બાપ રતા માણકની દેવી કમા બડી કમા એલો જો હાથ નીચે તો હકત ની ખબર મારી કોઈ બાદ અમારા રાવની દેવી મારા દાદા બાપુજીની દેવી એક દિને તમે મારા બાપ બાપુજી બાપ જેને કહેવાય હાથ હાથ જેને દીકરા હતા અને બાપ એક દિવસે સમય મારી બા વીરીની મારા બાપ બાપુજી ભક્તિ કરતા હતા બાપુજીની દેવી જોજો હો આ ગરીબી છે અને તને કોઈ ગરીબી જો યાદ આવતી હોય મારી બાઈની બોલીમાં ધાયલા મારા બાઈના જોરમાં ધાયલા તો મનના ધન નો કરું ને બાપે મારી રણની હૈદોની મારી પેલી ઉપડાઈ સાંભળના બાપ કદાચ નબળી વસ્તી હોય અને વન બગડાની અંદરમાં કદાચ ઓપતી પડી હોય
કદાચ બેઠી હોય ને બાપ અને એ કોઈ એની વસ્તી હમો કોઈ લાગ માંડી જાય અને લાગી અને જો લાગ લેવા દે ને મને મેલડીને કોઈ કામડીએ દેખાડો કોઈ વિદાય દેખાડો તો ભૂખ કરી નો પીઓ ને ભાગો હવે પાણી પાણી કાઈ છે મુગારજી વાઘજી મારી ભવાની હે મારા બાપ અમરાની દેવી મારી ભવાની દેવી એક દી મારો બાપ અમરો બોલે કરે મારી મારા વાહે કોઈ નંબરે જગી બોલી મારી ભવાની દેવી ખમા મારા અમરા મને તું મને વસિયારો મને ડપોરો માર મને ભવાની દેવી ને એ મારી ભવાની દેવી જજો गरीबी कितनी याद आवती હોય મારા બાપ ઇમરાની દીવી મારી નાય જગને ડબોરા મારે મારા બાપ ઇમરાની દીવી જોજો મારી નાય તનો વાલો નિહામો મટી સુની મારી ભવાની દીવી રાત વસતી હોય ગરીબી હોય મારી ભવાની દીવી ડુંગરથી વાગજી નાયટી ડોકડા ના વજે મેરે તું મારી નાયત મને હમણાંની દેહી ડબોરો મારો છો અને કદાચ આ દુશ્મનની દેવીને જો રૂપિયા જમાડું આ મળે અને જો કિશોરિયાને કાંડે ખાઈને ઊભી રહું ને એટલે મને લાગ્યો લાગ માડે મારા બાપ અમરાની દેવી મારી પાર કરીને કોઈ ટપોરો મારે ને આવે અને મારી વસ્તી મારી નાચ જો કદાચ હોણા પડે અને જો આખું માણી હું કટા બાજી પડ્યો તો જય હોય મારી જય હોય એક દી કારડિયો ડોહલી જોહમાં વાદળ હવા હે વાદળિયાનો તોરું લઈ અરે બાપ ગામો ગામની મર્સિડીઝ છોડી કારડિયો ડોહલી જોહમાં વાદળ હાઈલાવે બાપ જેને કહેવાય હરવરની અંદરમાં આવી કરવી મારો બાપ પાળો મારી માં પારકરીની ભક્તિ કરતા હતા ને होती जिनी देवी मरी गरीबनी देवी અને જો શરીરની ધાર સુધી રોકાવા દઉં તો તમને બેવલા હોતી આ મારા બાપ જેવા હોતી દેવી મારા બાપ જેવા હોતી દેવી
મારી ગરીબની જીવી તને ગરીબી જોવાની હોય મારા બાપ જેવા હોતી નહીં જીવી હે ગરીબી આવી અને તલવાર નો નો તો મને રણની દેવીને કોઈ દાદા કાનવાની દેવી હાય મારા બાપ કાનવાની દેવી મારી બાવાની દેવી બાપા કાનવાની દેવી હાય મારા દાદા કાનવાની દેવી મારી માં પાંદડિયારી મારી ભવાની દેવી હે મારા દાદા કાનવાની દેવી જોજો મારા બાપ યા કાનવા એકલની દેવી જોજે જોજો મારી ભવાની દેવી મારા બાપ કાનવાની દેવી નબરું પાણી છે જોજો નબરો ભાગલો જોઈ અને બાપ ધીંગે વઈને વયસમાં જોજે મારી પાવાની દેવી મારા દાદા કાનવાની દેવી હે આ તો મારી નાચ તને બોલાવે છે મારી નાચ તું બોલાવવાનું છે અને મારી પાવાની દેવી આજે મારા દાદા કાનવાની દેવી મારી પાંદડિયારી મારી પાવાની દેવી બોલે મારી રાત મેં કાનવાની જીવીની મને તું ટપોરા મારો મારી નાચ મને પાંદડિયારી જોજે જોજે મારી માં ધાબડિયારી મારા બાપા કાનવાની દેવી જોજો મારી ધાબડિયારી મારી જુનારી ગાદીની દેવી મારા બાપા કાનવાની દેવી મારી ચીડા ભાણિયાની અમારા હાય મારા દાદા કાનવાની દેવી મારી પુત્રના પાયનાની બતાવતા જે હોય તારી જે હોય